નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પ્રકરણની અંદર વ્યવહારોની બે અસર અને ખાતાના પ્રકાર આનો અભ્યાસ માટે આપણે ગઈકાલે જે ધંધાકીય વ્યવહારના મુખ્ય બે પ્રકારો છે એની ચર્ચા કરી, આર્થિક વ્યવહાર અને બીજું બિન આર્થિક. આર્થિક વ્યવહારની અંદર આપણે ત્રણ પ્રકાર, મુખ્ય બે પ્રકાર જોયા, એક રોકડના વ્યવહારો, ઉધારના વ્યવહારો, અન્ય વ્યવહારો, અને બીજું હતું આંતરિક અને બાહ્ય વ્યવહારો. હવે એની અંદર આપણે આજે જે આર્થિક અને બિન આર્થિક વ્યવહારો છે એને ઓળખતા શીખીએ, તો આજે આપણે એ બાબતની ચર્ચા કરશું કે કોને આર્થિક વ્યવહાર કહેવાય અને કોને બિન આર્થિક. ખાસ તમારું જે એકાઉન્ટ અથવા તો નામાનામું તત્વ જે વિષય છે એ આ બીજા ચેપ્ટર ઉપર બહુ જ ભાર મૂકીને શીખજો, જેથી કરીને આગળ જતા તમને કોઈ જાતનો પ્રોબ્લેમ ન થાય. અને આ જે છે એ એકદમ બેઝિક અને એકદમ પહેલેથી આપણે જે છે એ બધું શીખવાનું છે, વ્યવહારોને ઓળખતા ખાસ શીખવાનું છે, જેથી કરીને આગળ તમે જે એકાઉન્ટમાં અભ્યાસ કરશો એમાં તમને સરળતા રહેશે. તો ખાસ અહીંયા જે મેં બે વ્યાખ્યા આપેલી છે તમારે પણ નોટ ડાઉન કરી લેવી, ઉદાહરણ ન લખો તો કંઈ વાંધો નહીં. આપણે શરૂઆત કરીએ આર્થિક વ્યવહારો. વ્યવહારના મુખ્ય પ્રકારો હતા બે, પહેલું હતું આર્થિક વ્યવહાર. તો ખાસ મગજમાં રાખો કે ધંધાના ચોપડે ફક્ત આર્થિક વ્યવહારોની જ નોંધ થાય છે, એટલે કે જે વ્યવહારો સાથે પૈસા જોડાયેલા છે. આપણે અગાઉ જોઈએ આર્થિક વ્યવહારો જેટલા પણ હશે ને એ આપણે ધ્યાનમાં લેવાના છે, અને બિન આર્થિક વ્યવહારો છે એને ઓળખી અને એને કાઢી નાખવાના છે. તો અહીંયા આપણે આ ચેપ્ટરની અંદર એક ખાસ શીખવાનું છે કે આર્થિક વ્યવહાર કોને કહેવાય અને બિન આર્થિક વ્યવહાર કોને કહેવાય. તો આપણે આર્થિક વ્યવહારની વ્યાખ્યા જોઈએ. જે વ્યવહારનું મૂલ્ય નાણામાં માપી શકાય તેવા વ્યવહારો, એટલે કે વ્યવહારને આપણે પૈસામાં માપી શકીએ કે 500 રૂપિયાનો વ્યવહાર છે, 1000 રૂપિયાનો વ્યવહાર છે, 5000નો વ્યવહાર છે કે 50000નો વ્યવહાર છે. તો આવા વ્યવહારો જે પૈસામાં જેને માપી શકાતા હોય એવા વ્યવહારોને આર્થિક વ્યવહારો કહેવાય. અથવા તો આગળ કીધેલું છે એમાં માપી શકાય તેવા વ્યવહારો, એટલે કે જે વ્યવહારના પરિણામે, એટલે કે વ્યવહાર થઈ ગયા પછી રોકડની લેવડ દેવડ થઈ હોય. અહીંયા એક તમને ખાસ બાબત નોંધ કરજો કે રોકડ અથવા તો ચેક, ચેક છે મતલબ રોકડા જ આપણે સમજી લેવાના છે. બેંકમાં પૈસા આવ્યા કે આપણી પાસે આવ્યા મતલબ આવી ગયા. તો અહીંયા જે વ્યવહારના પરિણામે રોકડ કે ચેકની લેવડ દેવડ થઈ હોય, એટલે કે વ્યવહાર થયો તો બદલામાં પૈસા આવી ગયા હોય અથવા તો પૈસા ચૂકવાઈ ગયા હોય, કે ભવિષ્યમાં થવાની હોય. આ ભવિષ્યમાં ક્યારે થાય લેવડ દેવડ, તો કે જ્યારે પૈસા બાકી રાખીએ ત્યારે. આપણે જોયું તો ઉધાર વ્યવહાર એટલે સાથના વ્યવહાર, મતલબ આપને કોઈ ઓળખતું હોય તો આપણને ઉધાર આપે, બાકી આપે, બાકી ઉધાર આપે નહીં. તો જે ઉધાર વ્યવહાર છે એમાં રોકડની લેવડ દેવડ ભવિષ્યમાં થવાની છે, એટલે કે આજે વ્યવહાર થયો, આજે તમે કોઈ પાસેથી માલની ખરીદી કરી અને પૈસા બાકી રાખ્યા, તો તમે એક કે બે દિવસ પછી, અઠવાડિયા પછી કે મહિનો દિવસ પછી ભવિષ્યમાં એને પૈસા આપવાના છો, અથવા તો તમે માલ ઉધાર વેચ્યો છે તો તમને ભવિષ્યમાં પૈસા મળવાના છે. એટલે કે નાણાની રોકડની લેવડ દેવડ થઈ ગઈ હોય અથવા તો ભવિષ્યમાં થવાની હોય એવા વ્યવહારોને આર્થિક વ્યવહાર કહેવાય. ખાસ ધ્યાન આપજો ફરીથી કે જે વ્યવહારનું મૂલ્ય નાણામાં એટલે કે પૈસામાં માપી શકાય તેવા વ્યવહારો એટલે આર્થિક વ્યવહાર. થોડું ડિટેલમાં સમજવું હોય તો એવા વ્યવહાર કે જે વ્યવહાર થવાથી પૈસાની લેતી દેતી થઈ જાય અથવા તો ભવિષ્યમાં થવાની છે એવા વ્યવહારોને આર્થિક વ્યવહાર કહેવાય. હવે અહીંયા મેં થોડાક ઉદાહરણો લખેલા છે, એક પછી એક એનો અભ્યાસ કરીએ. આર્થિક વ્યવહારની અંદર પણ ઝીણવટથી જોઈએ તો અમુક અમુક પ્રકાર અલગ પડે છે. અહીંયા ધ્યાન આપો કે પહેલું છે રૂપિયા 15000 નો માલ ખરીદ્યો, તો તમે માલની ખરીદી કરી 15000 રૂપિયાની, તો તમે એને 15000 રૂપિયા આપી દીધા હશે, તો અહીંયા રોકડની લેવડ દેવડ થઈ ગઈ. તો આ માલનો રોકડ વ્યવહાર છે, એટલે કે તમે માલ લીધો. બીજું ઉદાહરણ જોઈએ કે રૂપિયા 10000 નું ફર્નિચર વેચ્યું, એટલે કે ફર્નિચર છે ધંધાની મિલકત કહેવાય. આપણે ફર્નિચર નો ધંધો નથી કરતા, આપણે ફર્નિચર તો ધંધામાં માલ ગોઠવવા માટે ઉપયોગ કરતા હોઈએ. તો
ફર્નિચર છે ને મિલકત કહેવાય એ મિલકત ને તમે વેચી નાખી કેટલા રૂપિયામાં વેચી 10000 રૂપિયામાં તો મતલબ તમને 10000 રૂપિયા મળી ગયા હશે તો અહીંયા છે એ માલનો રોકડ વ્યવહાર છે અહીંયા ફર્નિચરની વાત આવી એટલે મિલકતનો રોકડ વ્યવહાર થયો બંને વ્યવહાર રોકડ જ છે આમાં 15000 ગયા અને આમાં 10000 આવ્યા આગળ વાત કરીએ रुपया 8000 पगार चुकाइबो मतलब 8000 रुपया पगार ना आपी दीदा या पण तुम्हारी रोकड़ जाय छे पण पगार छे ए सेवा केवाय तुम्हारे ત્યાં કોઈ કર્મચારી કામ કરતો તમારું કામ કરી દે અને બદલામાં તમે એને પૈસા આપો છો અથવા તો તમે ક્યાંક નોકરી કરતા હોય તો તમે કામના બદલામાં વળતર મેળવો છો અને સેવાનો વ્યવહાર કહેવાય એટલે ક્ષેત્ર છે બધા રોકડ વ્યવહાર પણ આ માલ લીધો એટલે માલનો રોકડ વ્યવહાર અહીંયા મિલકત વેચી એટલે મિલકતનો રોકડ વ્યવહાર અહીંયા સેવા આપી કે સેવા લીધી એટલે સેવાનો રોકડ વ્યવહાર બીજી વાત કરીએ કે રૂપિયા 500 મજૂરીના ચૂકવ્યા તો મજૂરી છે એ પણ એક પ્રકારની સેવા છે મજૂરીથી આપણે કે બીજું ફિઝિકલ હાથમાં આવતું નથી આપણું કામ થઈ જાય એક જગ્યાથી બીજી જગ્યાએ માલ પહોંચાડવો તો સરળતાથી પહોંચાડી શકીએ આપણે તો પગાર મજૂરી આ બધા સેવાના વ્યવહારો છે પછી આગળ વાત કરીએ તો રામ પાસેથી રૂપિયા 800 મળ્યા એટલે કે રામ પાસે તમે 800 રૂપિયા માંગતા હોય છે એ તમને મળ્યા આ પણ રોકડ વ્યવહાર છે પણ આ દેવા લેણાનો કોક તમને આપે ત્યારે તમારે એની પાસેથી લેવાના હોય તો અને એ વ્યક્તિને તમને દેવાના હોય તો તમને મળ્યા હોય આ દેવા લેવાનો વ્યવહાર થયો પછી રાધાને રૂપિયા 400 ચૂકવ્યા તમે રાધાને પૈસા ચૂકવ્યા મતલબ કે તમે રાધા પાસેથી ક્યારેક માલ ખરીદ્યો હશે તો તમે ચૂકવો ને તો આ દેવા લેણાનો વ્યવહાર છે રોકડમાં આ બે સેવાના વ્યવહાર છે રોકડમાં આ માલનો રોકડ વ્યવહાર થયો અને આ મિલકતનો રોકડ વ્યવહાર થયો તમારે એટલું બધું ટેન્શન લેવાની પણ જરૂર નથી પણ આ 6-6 વ્યવહારની અંદર તમે રૂપિયામાં વાત કરી શકો એમ છો મતલબ આ 6-6 વ્યવહારને રોકડમાં માપી શકાય એમ છે એટલે આ જે વ્યવહારો છે એને આપણે આર્થિક વ્યવહાર તરીકે ઓળખી શકીએ ફરીથી યાદ કરાવી દઉં 15000 નો માલ ખરીદ્યો એટલે 15000 ગયા આવીશે એટલે આર્થિક વ્યવહાર થયો ફર્નિચર વેચ્યું એટલે ફર્નિચર વેચ્યું તો પૈસા આવ્યા હશે એટલે આર્થિક વ્યવહાર થયો અહીંયા પગારના ચૂકવી દીધા પૈસા હોયા ગયા એટલે આર્થિક થયું અહીંયા પણ મજૂરી ચૂકવાઈ ગઈ છે અહીંયા રામ પાસેથી રૂપિયા 800 મળ્યા છે એટલે આર્થિક અહીંયા રાધાને પૈસા ચૂકવાઈ ગયા છે એટલે આર્થિક તો આ બધા વ્યવહારોને આપણે રોકડમાં કે પૈસામાં કે નાણામાં માપી શકીએ એટલે એને આર્થિક વ્યવહાર કહેવાય પછી આગળ વાત કરીએ આ બધા રોકડ છે આર્થિક તો છે પણ બધા રોકડ છે હવે વાત કરીએ આપણે ઉધાર વ્યવહારની તો જે અહીંયા બે શબ્દનું ખાસ ધ્યાન રાખો જ્યાંથી તમને ખબર પડશે કે આને ઉધાર કહેવાય 8000 નો માલ રાજુ પાસેથી શાખ પર ખરીદ્યો અહીંયા શાખ શબ્દ છે એટલે આપણી શાખા આપણી ઓળખાણ તો અહીંયા 8000 નો માલ તમે રાજુ પાસેથી શાખ ઉપર ખરીદ્યો તો આ શાખ શબ્દ છે એ ઉધાર વ્યવહાર છે અહીંયા 8000 રૂપિયા અત્યારે દીધા નહીં હોય ક્યારે દેવાના હશે ભવિષ્યમાં દેવાના હશે અહીંયા પૈસા ચૂકવાઈ ગયા છે અને અહીંયા આપણે ભવિષ્યમાં આપવાના છે તો આ પણ કેવો વ્યવહાર છે આર્થિક પણ કેવો ઉધાર આગળ વાત કરીએ કે 5000 નો માલ અમનને ઉધાર વેચ્યો અહીંયા તમે ઉધાર માલ વેચ્યો છો ઉધાર શબ્દ આવ્યો એટલે પણ ઉધાર વ્યવહાર અને શાખ આ બે શબ્દ એક જ થયા તમે શાખ ઉપર કયો કે ઉધાર કયો આ બે એક જ થયું તો આ બે કન્ડિશનની અંદર પૈસા બાકી રાખવાના છે એટલે કે ભવિષ્યમાં વ્યવહાર થા પૈસાની લેતી દેતી થવાની છે તો આ બે વ્યવહારો આર્થિક જ છે કેમ કે બેમાં પૈસા જોડાયેલા છે પૈસાનું મૂલ્ય છે પણ બેમાં ભવિષ્યમાં ચૂકવણી છે એટલે આને આર્થિક વ્યવહાર કહેવાય પણ ઉધાર વ્યવહાર કહેવાય અહીંયા 6-6 વ્યવહારમાં આર્થિક જ કહેવાય પણ પૈસાની લેતી દેતી થઈ ગઈ એટલે એને રોકડ વ્યવહાર આ ભવિષ્યમાં થવાની છે એટલે એને ઉધાર વ્યવહાર પછી વાત કરીએ બે અન્ય વ્યવહારોની તો રૂપિયા 300 નો માલ આપી
અને 500 રૂપિયાનો કેલ્ક્યુલેટર કરી દીધો અહીંયા તમે 500 નો માલ આપ્યો અને બદલામાં 500 રૂપિયાની વસ્તુ લીધી અહીંયા વસ્તુની સામે વસ્તુ બેઠી તમે માલ આપ્યો અને બદલામાં તમે વસ્તુ લીધી ક્યાંય પૈસાની લેતી દેતી થઈ નથી તો આ અન્ય વ્યવહાર કહેવાય કહેવાય આર્થિક જ આર્થિક વ્યવહાર જ છે પણ અન્ય વ્યવહાર છે પછી 500 નો માલ અકસ્માતમાં નાશ પામ્યો એક્સિડન્ટ થયો તમારો માલ 500 રૂપિયાનો તૂટી ગયો કે ભાંગી ગયો કે બગડી ગયો તો આને પણ અન્ય વ્યવહાર કહેવાય અને આર્થિક વ્યવહાર કહેવાય પછી છે 1000 નો માલ ચોરાઈ ગયો તો ચોરી થવી એ પણ તમારા માટે આર્થિક વ્યવહાર છે પણ કેવો વ્યવહાર છે અન્ય વ્યવહાર તો અહીંયા આપણે ખાસ આર્થિક વ્યવહારો છે એની સમજ મેળવી બધાય વ્યવહાર અહીંયા 2 4 6 8 અને 3 11 આ 11 એ 11 વ્યવહારને પૈસામાં કે નાણામાં માપી શકાય એટલે 11 એ 11 વ્યવહાર આર્થિક વ્યવહારો છે પણ એની ડિટેલમાં આર્થિક વ્યવહારના પાછળ ત્રણ પ્રકાર પડતા હતા રોકડ ઉધાર અને અન્ય તો આ 6 છે એમાં પૈસાને લેતી દેતી થઈ ગઈ એટલે એને રોકડ વ્યવહાર કહેવાય આ બેમાં ભવિષ્યમાં થવાની છે એટલે આને ઉધાર વ્યવહાર કહેવાય અને આ ત્રણ છે એ અકસ્માત થાવો ચોરી થાવી વસ્તુની સામે વસ્તુ બદલાવવી આવા વ્યવહારો ધંધામાં બહુ ઓછા બનતા હોય ક્યારેક જ બનતા હોય તો આ બધા વ્યવહારોને અન્ય વ્યવહાર કહેવાય હવે વાત કરીએ બિન આર્થિક જે વ્યવહારોનું નાણામાં મૂલ્ય માપી શકાતું નથી એટલે કે જેને પૈસામાં ન માપી શકાય એવા વ્યવહારોને બિન આર્થિક વ્યવહારો કહેવાય અને બિન આર્થિક વ્યવહારોની નોંધ ચોપડામાં આપણે કરવાની નથી ક્યાંય હિસાબમાં લેવાના નથી આપણે શરૂઆતમાં જોયું કે આર્થિક વ્યવહારોની ચોપડે નોંધ થાય એના ઉદાહરણ જોઈએ તો 10000 નો માલ નો ઓર્ડર મળ્યો અહીંયા ખાસ શબ્દ પકડજો ઓર્ડર મળ્યો એનાથી પૈસા આવી જતા નથી કે આપણે માલ પણ મોકલાવી દેતા નથી આ બિન આર્થિક વ્યવહાર છે ઓર્ડર કેન્સલ પણ થઈ શકે તો આ બિન આર્થિક વ્યવહાર છે ખાલી વાત પછી રૂપિયા 500 નો માલ મફત નમૂના તરીકે મળ્યો એટલે કીધું છે કે મફત મળ્યો પૈસાની લેતી દેતી થઈ નથી તો આ બે કેવા વ્યવહાર થયા બિન આર્થિક પછી વાત કરીએ સુપરવાઇઝરો સાથે મીટિંગનું આયોજન કર્યું તો અહીંયા આયોજન મીટિંગ ગોઠવી તો એમાં ક્યાંય પૈસા વપરાઈ જતા કે પૈસાની લેતી દેતી થતી નથી આ પણ બિન આર્થિક વ્યવહાર છે પછી છે રૂપિયા 1 લાખ ની મિલકત લેવાનો વિચાર કર્યો વિચાર કરવાથી પૈસા દેવા પડતા નથી આને પણ બિન આર્થિક વ્યવહાર કહેવાય પછી રૂપિયા 500 નો મફત મળેલો માલ ગ્રાહકોને મફત આપ્યો આપણને મફત મળ્યો તો આપણે પણ મફત આપ્યો ક્યાંય પૈસાની લેતી દેતી થઈ નથી તો એને કેવા વ્યવહાર કહેવાય બિન આર્થિક વ્યવહાર તો ખાસ આપણે આ વિડિયોની અંદર સમજ્યા કે કોને આર્થિક વ્યવહાર કહેવાય અને કોને બિન આર્થિક વ્યવહાર કહેવાય તમને એકાઉન્ટ કે નામાની અંદર 99% વ્યવહારો છે એ આર્થિક જ આપ્યા હશે એટલે તમારે એ ઉપાધિ કરવાની જરૂર નથી પણ ખાસ બિન આર્થિક વ્યવહારોને ઓળખતા શીખજો એટલે ભૂલથી એની નોંધ ન થઈ જાય એના શબ્દ છે ઓર્ડર મળ્યો મફત મીટિંગનું આયોજન વિચાર કર્યા આવા બધા વ્યવહારો છે એને બિન આર્થિક વ્યવહાર કહેવાય તો ખાસ આનું વારંવાર પુનરાવર્તન કરવું અને જો જો તમારી પાસે પાઠ્યપુસ્તક હોય તો એમાં જે ઉદાહરણો આપેલા છે એનો પણ અભ્યાસ કરો જેથી કરીને તમને વધારે આઈડિયા આવશે હવે કાલે આપણે જે વ્યવહાર હશે એમાંથી બિન આર્થિક અને આર્થિક વ્યવહારો કોને કહેવાય એ કારણ સાથે આપણે ઓળખતા શીખશું ત્યાં સુધી આવજો